દાહોદના આદિવાસી વિસ્તારનો એક વિડીયો જે સોશિયલ મીડિયા ઉપર અત્યારે ભયંકર વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયોની અંદર એક પત્નીને પોતાનો પતિ જે છે તે ખૂબ બહેરહેમીથી મારી રહ્યો છે. કેમ કે તે પોતાના પ્રેમી સાથે ભાગી ગઈ હતી અને આદિવાસી વિસ્તારની અંદર એકદમ તાલિબાની સજા આપવામાં આવી રહી છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ, જ્યારે ગામમાં એને લાવવામાં આવે છે એના પ્રેમીને અને એની પત્નીને, ત્યારે પતિ એને મારી રહ્યો છે, તેની સાથે સાથે ગામના જે લોકો છે તે તેની સાથે ડાન્સ કરતા, નૃત્ય કરતા દેખાઈ રહ્યા છે. અને આ આખો વિડીયો જોઈએ તો ખૂબ આમ હૃદય ધ્રાવક આ વિડીયો છે. કારણ કે ક્યાંક સવાલ એ આવે કે 21મી સદીમાં જીવી રહ્યા છે અને તો પણ આજે આદિવાસી વિસ્તારની અંદર આ પરિસ્થિતિ છે. એ સ્ત્રી જે અન્ય પુરુષ સાથે ભાગી ગઈ, ન ભાગવું જોઈતું હતું, તેને પ્રેમ કરતી હતી અને તેની સાથે ભાગી ગઈ. ભાગી ગયા, તેને આ વસ્તુ ન કરવી જોઈએ, એને ક્યાંય ગુજરાત તક બઢાવો નથી આપી રહ્યું. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જે રીતે આ આદિવાસી વિસ્તારમાં તાલિબાની સજા આપવામાં આવી રહી છે, કારણ કે આવો પહેલો વિડીયો નથી. આ પહેલાં પણ 2021માં પણ આ પ્રકારનો વિડીયો સામે આવ્યો હતો, 2020માં પણ આ પ્રકારનો વિડીયો સામે આવતા રહે છે અને રેગ્યુલર આવું વર્ષમાં એકાદ બે વિડીયો સામે આવતા રહે છે કે જ્યાં આ પ્રકારમાં, કારણ કે આદિવાસી સમુદાયની એક ટ્રેડિશન છે અને એ ટ્રેડિશનના આધારે જે રીતે તાલિબાની સજા આપવામાં આવે છે, સવાલ એ ઊભો થાય છે કે પોલીસ પણ દર વખતે 4-5 લોકોને વિડીયોના આધારે અરેસ્ટ કરે છે. આ કેસમાં પણ એવું થયું, પોલીસે 4-5 લોકોને વિડીયોના આધારે અરેસ્ટ કર્યા છે. પરંતુ હવે સવાલ એ થઈ રહ્યો છે કે આ ક્યારે રોકાશે? આદિવાસી વિસ્તારની અંદર સતત એજ્યુકેશનની વાત થઈ રહી છે. આજે 12 કોમર્સનું રિઝલ્ટ આવ્યું અને જો 12 કોમર્સનું સૌથી ઓછા રિઝલ્ટની વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાની શાળાઓનું સૌથી ઓછું રિઝલ્ટ છે. એટલે એજ્યુકેશન પણ ત્યાં આગળ ઓછું છે અને એ આદિવાસી વિસ્તારની અંદર જે લોકો, આદિવાસીઓ રહે છે, તેને હવે આ જે સિસ્ટમ છે, તાલિબાની સજા આપવાની જે સિસ્ટમ છે, એને પોતાનું કલ્ચર માનીને બેસી ગયા છે કે આ જ અમારા સંસ્કાર છે, આ જ અમારું કલ્ચર છે, આ જ અમારી સંસ્કૃતિ છે. કોઈ ભાગી જાય તો એને આવી જ રીતે મારવામાં આવે. તેને કારણ કે જે રીતે વિડીયો વાયરલ થયો છે, એક સ્ત્રી છે, સ્ત્રીની સાડી કાઢી નાખવામાં આવે છે, તેનો જે પ્રેમી છે તેના માથા ઉપર એ સાડી બાંધવામાં આવે છે અને પછી એને ઢસડીને લઈ જવામાં આવે છે. ખૂબ આપણને, એક સ્ત્રી તરીકે જ્યારે મેં એ વિડીયો જોયો ત્યારે મને ખૂબ દુઃખ થયું અને દુઃખ એ વસ્તુનું પણ થયું કે માન્યું કે કદાચ એ ભાગી ગઈ તો એને એની રીતે કાનૂનના દાયરામાં રહીને સજા આપવામાં આવે. પરંતુ આવી રીતે એક સ્ત્રીને વાળથી ખેંચવી અને તેને પબ્લિકલી મારવી અને આજુબાજુ ઊભેલા લોકો દ્વારા નૃત્ય કરવું, ડાન્સ કરવું ત્યાં આગળ, આ કેટલું યોગ્ય છે? આપણે સમાજમાં એજ્યુકેશનની વાત કરી રહ્યા છીએ, આગળ ચાંદ પર જવાની વાત કરી રહ્યા છીએ અને ત્યાં આ પ્રકારે આદિવાસી વિસ્તારોની અંદર, એટલે એવું લાગે કે આ કલ્ચર હજી આદિવાસી વિસ્તારોની અંદર બદલાયું જ નથી. આ ટ્રેડિશન જે છે એ ટ્રેડિશન વર્ષોથી ચાલી આવી રહી છે, તેને જે લોકો માની રહ્યા છે, કારણ કે ત્યાં આગળ એજ્યુકેશનનો પણ અભાવ છે. અને આજે 12માનું રિઝલ્ટ આવ્યું કે 10માનું રિઝલ્ટ તમે જોઈ લો, દરેક વખતે સૌથી ઓછું રિઝલ્ટ હોય તો દાહોદ જિલ્લાનું આવે છે. તો કેમ સરકાર પણ આ વિસ્તારની અંદર કંઈ કરી નથી રહી? કેમ એવા કોઈ સ્ટેપ નથી લેવામાં આવતા કે દરેક વખતે પોલીસ એવું કહી દે કે અમે 4 લોકોને અરેસ્ટ કર્યા કે 5 લોકોને અરેસ્ટ કર્યા, પણ એનું રિઝલ્ટ શું આવે છે એ કેમ એના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી? એ જ સૌથી મોટો સવાલ અત્યારે મારા મનમાં ઉદ્ભવી રહ્યો છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ ગુજરાત તકને જોતા રહો.